हे गाइस, आ वीडियोनी अंदर आपने जे भरूच ग्राउंड छे तेना विषे बात करीशू। तो मारू आज एग्जाम थी तो एना विषे बात करीशू। तो मारी जे एग्जाम नो टाइम हतो ते 8 वाग्यानो हतो अने हूँ त्या पहुँची गई थी। लगभग 5:45-6 वागे पहुँची गई थी अने तरत ए त्या गई एटले अंदर लई लीधा हता। अने बीजी वस्तु ए के જે પ્રમાણે જે ટાઈમિંગ હતો કે 6 વાગ્યાવાળા 7 વાગ્યાવાળા 8 વાગ્યાવાળા એવું એ રીતના નહીં લેતા હતા। જે પ્રમાણે લોકો જાય છે તે પ્રમાણે એટલે બધા આવી જ ગયા હતા, મોસ્ટલી બધા આવી જ ગયા હતા। તો જે પ્રમાણે બેસા હોય તે પ્રમાણે તે લોકો લેતા હતા। એટલે સપોઝ જો તમારો 6 વાગ્યાનો ટાઈમ હોય ને તમને કદાચ મોડું થઈ ગયું છે ને તમને એમ થાય કે તમારા જે 6 વાગ્યાવાળા છે ટીમનો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે ને તમે રહી ગયા, તો તમને એટલું ટેન્શન લેવાની જરૂર નથી, તમને લઈ જ લેશે પછી। અને ગ્રાઉન્ડની વાત કરીએ તો ગ્રાઉન્ડ ઘણું સરસ છે, ઘણું સારું છે, એટલે કોઈ તકલીફ નથી એ ગ્રાઉન્ડમાં, તમને દોડવાને અનુકૂળ રહેશે। બીજી વસ્તુ એ કે અને જે સ્ટાફ છે તે પણ ઘણું પ્રોત્સાહન આપે છે લોકોને, ઉમેદવારને ઘણી સારી રીતના તે લોકો વાતચીત અને ઘણું પ્રોત્સાહન પૂરું પાડે છે। તો હવે વાત કરીએ તો મારો ક્યારે નંબર લાગેલો હતો, તો મેં એકદમ પાછળ બેઠી હતી, તો હું ભલે 5:45 વાગ્યાને પહોંચી ગઈ હતી પણ મારો નંબર 8 વાગે લાગ્યો હતો। અને કેટલા વાગે મારી એક્ઝામ, હું એ લગભગ 8:30 વાગે મેં દોડવાનું ચાલુ કર્યું હતું। અને બીજી એક વસ્તુ કહું તો ભાઈ, મારું પાસ નહીં થયું, મેં ક્લિયર નહીં થયું, મારો ટાઈમિંગ 10:57 રહ્યો હતો અને આ ઘણું દૂર છે કેમકે લોકોના 4-5 સેકન્ડ માટે રહી ગયા હતા। અને તમને જો એમ લાગતું હોય કે શું કહેવાય કે મતલબ તમે કરી લેશો, તો એ તમારી અંદર રાખજો કે તમે કરી લેશો। અને જો 10 કે 15 દિવસની તમારી મહેનત છે કે 10-15 દિવસથી તમે દોડો છો તો તમને તમારું થઈ જશે, તો તમને હજી મહેનત કરવાની જરૂર છે। કેમકે મારી તૈયારી પણ 10 દિવસની જ હતી, તો મારું ટાઈમિંગ તો આટલું મતલબ 1-1.5 મિનિટનો ફરક રહ્યો છે। તો તમે પણ જો આવી જ મહેનત કરેલી હશે અને તમારી જો 1-2 દિવસમાં પરીક્ષા છે, તો તમે થોડુંક ધ્યાન રાખજો, વધારે સ્પીડમાં દોડવાનું ચાલુ કરજો। અને જેની એક્ઝામ લાંબો સમય છે, જેમની પાસે જેમ કે 15-20 દિવસ હજી બાકી છે, તો એ લોકો બરાબર મહેનત કરો, થઈ જ જશે જો મહેનત કરશો। કેમકે કોમ્પિટિશન બહુ છે, ઘણી બધી છોકરીઓ આવે છે, એ સારી વાત છે કે ઘણી બધી છોકરીઓ આવે છે। અને પાસનો રેશિયો જોવા જઈએ તો 200માંથી લગભગ 45-50 જેવી છોકરીઓ રનિંગમાં ક્વોલિફાઈ થાય છે, અને એ પછી હાઇટ અને વેઇટની અંદર પછી અમુક છોકરીઓ પાછી એની અંદર ડિસ્ક્વોલિફાઈ થઈ જાય છે। તો એટલે પાસ થવાનો રેશિયો ઘણો ઓછો છે। એટલે આની અંદર શું તમારે જાણવા જેવું છે કે સપોઝ તમે જો એક વખત ગ્રાઉન્ડ ક્લિયર કરી નાખો છો, તો જે લેખિત પરીક્ષા આવશે, જે પ્રિલિમ્સ પરીક્ષા આવશે, તેની અંદર કોમ્પિટિશન ઘણું ઓછું જોવા મળશે। તો જેની પાસે 1 મહિનાનો ટાઈમ છે તે તૈયારી કરવા લાગો, બરાબર તૈયારી કરો। જેની પાસે 10 દિવસનો ટાઈમ બાકી છે, જેને ઘણી પાછળથી શરૂઆત કરી છે પ્રેક્ટિસ કરવાની, તો એ થોડુંક સવાર સાંજ જરીક સ્પીડ અપ કરી દે, પછી જોઈએ તો પરીક્ષાના 2 દિવસ રેસ્ટ લઈ લેજો। પણ તમે અમને તમારી સ્પીડ ચાલુ કરો વધારવાની, કેમકે મારી જે મેં પ્રેક્ટિસ કરતી હતી ત્યારે સ્પીડ મારી લગભગ પહેલો રાઉન્ડ મારો કેટલો 1.5 મિનિટમાં પૂરો થતો હતો, પછી બીજો ને ત્રીજો મારો 3-3 મિનિટમાં જતો હતો, અને ચોથામાં પણ 2:50 જેવું કે પછી અમુક વખત 3 સુધી પહોંચી જતો હતો। તો એમ આપણે એમ લોકો કહે છે કે ભાઈ ત્રીજા ચોથા રાઉન્ડમાં આપણે સ્પીડ વધારે દેવાની, પણ જો આપણે આપણી મહેનત 10 દિવસથી ચાલે છે, તો મેં તમને લખીને આપું, 10 દિવસની મહેનતમાં એ રીતના સ્પીડ જે ત્રીજા ચોથા રાઉન્ડમાં વધારવાનું કહે છે એ નહીં જ વધે, કેમકે સ્ટેમિના એટલું હોતું નથી। પહેલાં બીજા રાઉન્ડમાં ભલે ને તમે ધીમેથી દોડ્યા હશો તો પણ તમે થાકી જ જશો, ને ત્રીજા ચોથા રાઉન્ડમાં એ સ્પીડ અપ થશે જ નહીં। તો મેઇન વસ્તુ શું તમારે ફોકસ કરવાનું છે, સ્ટેમિના વધારો, એક્સરસાઇઝ કરો, જે એના માટેનું ફૂડ ન્યુટ્રિશન જે પણ છે તે લેવો અને પ્રેક્ટિસ કરો, અને જે સ્પીડ વધારવાની પ્રેક્ટિસ છે ટાઈમ ઓછો લેવો એની પર પણ વધારે ફોકસ કરો, જો તમારા 4 રાઉન્ડ પૂરેપૂરા પૂરા થઈ જતા હોય છે તો।
અમને તમે પ્રેક્ટિસ કરો છો એની અંદર જ. તો આપણે આ જોયું કે ગ્રાઉન્ડ તો એકદમ સારું છે ને સ્ટાફ તો ઘણો સારો છે. એક છોકરી લગભગ લેટ આવી હતી, હું તમને કહું સ્ટાફ કેટલો સારો છે, ઘણી લેટ આવી હતી. હવે તમે કોઈ બીજી એક્ઝામ અપાવવા જશો, મતલબ આ રનિંગ સિવાયની કોઈ બીજી ક્લાર્ક કે ગમે તેની એક્ઝામ અપાવવા જશો તો મતલબ તમે લેટ ગયા છો તો તમને પહેલાં તો બોલે જ પડશે કે આ કંઈ આ રીતના લેટ હોય છે. પણ પેલી છોકરી આવી એને કોઈ પેનિક નથી કરીતા કે ભાઈ કેમ લેટ આવી છે ને હું છે. ઉલટી નાનું એ એકલી છોકરી, એ એક જ છોકરી હતી જે દોડી હતી, તેની સાથે કોઈ જ નહોતી. કેમ કે એકલી એક લેટ આવી હતી ને એકલી જ હતી. અને જેટલા પણ ગ્રાઉન્ડના સ્ટાફ હતા, જે પણ પોલીસ કે કોન્સ્ટેબલ કે ત્યાં પીએસઆઈ જેટલા પણ ત્યાં ઊભેલા હતા, ઇવન જે ત્યાંના ડીએસપી સાહેબ પણ ત્યાં હતા, બધા ઊભા થઈને એના માટે તારીઓ પાડીને એને પ્રોત્સાહન આપ્યું છે કે ભાગ. અને ચાર રાઉન્ડ જ્યાં સુધી એને ચાર રાઉન્ડ પૂરા નથી કર્યા ત્યાર સુધી એ ગ્રાઉન્ડ સ્ટાફવાળાએ પ્રોત્સાહન એને પૂરું પાડ્યું છે. અને ઇવન જે નીચે બેસેલા જે બીજા ઉમેદવારો છે તેને પણ કીધું છે કે તારીઓ પાડો એ છોકરી માટે. અને એ પણ એક ફાયદો થયો એ છોકરી માટે, છેલ્લે સુધી એ કશે અટકી નથી, એની દોડવાનું ચાલુ જ રાખ્યું છે. અને એ હેલ્ધી હતી છોકરી, થોડીક હેવી વેઇટ હતી તો પણ એ રસ્તામાં વચ્ચે ક્યાં પણ ઊભી નથી રહી. તો ઘણું સારું લાગી ગયું એ રૂવા. તો સ્ટાફ પણ એકદમ સારો છે. બીજી વસ્તુ એ કે વોશરૂમ અને પીવાની વ્યવસ્થા, તો વોશરૂમ પણ ત્યાં છે, વોશરૂમની વ્યવસ્થા પણ સારી એવી છે અને પીવાના પાણીની વ્યવસ્થા પણ છે. અને જ્યારે તમે અંદર એન્ટર થાઓ છો ત્યારે તમારી પાસેથી બધી વસ્તુ ત્યાં બહાર ગેટ પર એકદમ બહાર જ, મતલબ એન્ટર થાઓ ને તમે પોલીસની જે બાઉન્ડરી છે તેની અંદર, મતલબ જે એમનું ગ્રાઉન્ડ છે એની અંદર એન્ટર થાઓ, એની ગેટની બહાર જ તમારું બેગ સ્વેટર બેટર કે જે પણ વસ્તુ હોય તે બહાર ઉતારી દે છે, ઉતારી નખાવે છે. ઇવન જે કાંટા ઘડિયાળ છે તે પણ લેવા નથી દેતા. તો હવે એ કહું તમને કે જે કાંટા, અમુક લોકો કાંટા ઘડિયાળ ઉપર ટાઈમ જોતા હોય છે તો એ તમને નહીં લઈ જવા દેતા. તો ત્યાં એક ડિજિટલ વોચ મોટી મૂકેલી જ હોય છે, તમે એને જોઈને તમારો ટાઈમ નક્કી કરી શકો છો કે તમે કેટલામાં કેટલું પૂરું કર્યું છે અને હવે કેટલું ભાગવાનું હજી બાકી છે. તો એ વસ્તુ છે, એ પણ તમે ધ્યાન રાખજો. બીજી વસ્તુ એ કહું તમને ફાયદો થશે, ત્યાં ઘણી છોકરીઓ હોય છે, ઘણી આજુબાજુ વાતો કરતી હોય છે, તો તમે વાતો ઓછી કરવાની ત્યાં, કેમ કે પછી તરસ લાગ્યા કરશે વાતો વધારે કરશો તો. અને છોકરી વસ્તુ એવી છે કે એ કે મતલબ વાતો કર્યા વગર એને ચાલે નહીં, તો એ વાતો બહુ જ કર્યા કરે, તમને તમારી સાથે પણ વાતો કરશે પણ ટૂંકમાં જવાબ આપીને પૂરો કરવાનો, એટલી બધી લાંબી પંચાયત નથી કરવાની. કેમ કે પાણી પીશો તો પછી પેટમાં તમે જ્યારે દોડશો ત્યારે પેટમાં દુખાવો થશે. તો પાણી ઓછું પીજો, મતલબ પીતા જ નહીં બને ત્યાં સુધી, તો કાં તો મોં સુકાઈ જાય તો થોડુંક ભીનું કરવા માટે પી લેજો, પણ એટલું બધું નહીં પીતા કે દોડતી વખતે તમારી સ્પીડ બીડ બધું સારું હોય અને પેટમાં દુખાવાના કારણે તમે દોડી નહીં શકો. તો હવે વાય આઈ ડિડન્ટ ક્વોલિફાય, તો એ જ વસ્તુ છે ભાઈ, 10 દિવસની પ્રેક્ટિસમાં કંઈ થાય નહીં, સારી એવી પ્રેક્ટિસ જોઈએ. હા, થઈ જાય જો તમે એટલું મતલબ બરાબર મહેનત કરી હશે. મારે વચ્ચે 3 દિવસ વરસાદ પડેલા, તો એ 10 દિવસમાંથી પણ સમજો 3 દિવસ મારા એમ જ ગયા હતા, એટલે એટલું બધું કંઈ મારાથી થયું નહીં. પણ હા, મેં એટલું તો કહું કે મેં આટલા ઓછા ટાઈમમાં 4 રાઉન્ડ મારા પૂરા થયા છે અને ટાઈમ પણ થોડોક જોવા જાય તો ઓછો લીધો છે. તો તમે એવું નહીં કરતા, જો તમારી પાસે સારો એવો ટાઈમ બચ્યો છે તો ભાઈ મહેનત કરો અને થઈ જ જશે, હું લખીને આપું છું તમારું. અને હા, બીજી એક વસ્તુ હું નોટિસ કરી, જો હું છે ને પ્રેક્ટિસ કરવા જતી હતી ક્યારે, ઇવનિંગમાં જતી હતી, અને અહીંયા આપણી એક્ઝામ હોય છે સવારની, તો ફરક શું પડે છે જુઓ. તમે કદાચ જો ભૂગોળ વસ્તુ ભણ્યા હશો તો ભૂગોળની અંદર આવે છે સવારના શું હોય છે બધી, જે સાંજની, પહેલાં તમને કહું સાંજના શું હોય છે, સાંજના છે ને આપણું વાતાવરણ પાતળું હોય છે, એટલી હવાનો ઘેરાવો નથી હોતો અને તમને દોડવામાં એકદમ અનુકૂળતા રહે છે, તમે સ્પીડમાં દોડી શકો છો, બધું કરી શકો છો. સવારના શું હોય છે, સવારની પોરમાં એકદમ ઠંડક હોય છે, ઠંડકના કારણે જે હવા હોય છે તે હવાનો ઘેરાવો થતો હોય છે, એટલે હવા હોય છે નીચે જમીનને સપાટી પર હોય છે. તમે ભૂગર ભાઈના હશો તો આનો કોન્સેપ્ટ ક્લિયર હશે તમારો, અને હું હમણાં એ બધું સમજાવવા તમને નથી બેસતી, જસ્ટ તમને એક આઈડિયા આપું છું. તો એના કારણે તમે જ્યારે સવારને દોડશો તો સવારના તમને થોડુંક શું કહેવાય અડચણ આવશે, જો તમે સાંજના ભાગ્યા હશો, સાંજની પ્રેક્ટિસ કરેલી હશે તો
એક વખત તમે સવારની પણ ચાલુ કરી દો પ્રેક્ટિસ, કેમ કે જે સ્પીડ તમે સાંજના દોડતા હશો તે સવારના એટલી સ્પીડ નહીં લેવાય. હોય હવે અમુક લોકો હોય છે જેને આ બધું નહીં નડતું, પણ જે નવા નવા છે જે મારા જેવા હતા એ લોકો પ્લીઝ સવારના પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરે. જે તમારો ટાઈમ છે તે ટાઈમ પર ચાલુ કરો, એટલે તમને ફાયદો બની રહે. અને જે હવા છે તે મારે છે ને એકદમ ઊંધી ડાયરેક્શનમાં આવતી હતી, હવા ચાલતી પણ સારી એવી હતી ત્યાં, તો એકદમ ઓપોઝિટ વિન્ડ આવતી હતી. તો એને હવાને કાપીને દોડવાનું, એની અંદર પણ ઘણી એનર્જી વેસ્ટ જાય છે આપણી. તો આ બધું આ બધી વસ્તુનો ખ્યાલ રાખજો, ને તમારી પાસે જો ટાઈમ છે તો આ બધી વસ્તુનું ધ્યાન રાખીને તમે પ્રેક્ટિસ કરજો, તો થઈ જ જશે તમારું. બીજું કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો.